હું અહીંયા 10 વર્ષથી આવું છું. અચ્છા, અત્યારે શું લેવા આવ્યા? અત્યારે હું ચટણી લેવા આવ્યો છું. આની સ્પેશિયાલિટી છે, એક અહીંયા શોપ છે, એક લીમડા ચોક છે, બે ઠેકાણે મસ્ત ચટણી વેચાય છે. અને રાજકોટમાં કોઈ બી નાસ્તો સ્ટ્રીટ ફૂડ તમે કોઈ બી કહો એ આમની ચટણી વિના અધૂરો છે. માનો કે ઘૂઘરા હોય, સેન્ડવિચ હોય, પકોડા હોય, દાળ પકવાન હોય, દરેક વસ્તુમાં આમની ચટણીનો યુઝ થાય છે. આપણે 1969માં મારા ગ્રાન્ડફાધર શરૂઆત કરી હતી. ઓકે. આ જ રોડ ઉપર આ જગ્યાએ હતી. શું નામ તમારું? હિતેશભાઈ. ઓકે. રાજકોટ લોકો? રાજકોટ. શું લેવા આવ્યા હતા? હું અહીંયા ચેવડો. એટલે મેજોરિટી લોકો છે ને અહીંયા ચેવડો અને ચટણી ખાસ લેવા આવે છે. અને દુકાનનું નામ જ રસિકભાઈ ચેવડાવાળા તરીકે. એ ચેવડો કયો કેતનભાઈ? આ ચેવડો પવાનો, જેનાથી ચેવડાવાળા કહેવાય નહીં. આ પવાનો ચેવડો. ઓકે. ઓહો. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે રાજકોટ સિટીમાં. અને આજે હું રાજકોટમાં મોસ્ટ ફેમસ જગ્યાએ આવ્યો છું, રસિકભાઈ ચેવડાવાળાને ત્યાં. અને 54 વર્ષ જૂની આ પેઢી છે. અને આ એડ્રેસ તમને કહું ને તો રાજકોટનો જુબેલી ચોક એરિયા કહેવાય છે. સૌથી પહેલાં અહીંથી એમની શરૂઆત થઈ હતી. અને રાજકોટમાં કોઈ બી નાસ્તો સ્ટ્રીટ ફૂડ તમે કોઈ બી કહો એ આમની ચટણી વિના અધૂરો છે. માનો કે ઘૂઘરા હોય, સેન્ડવિચ હોય, પકોડા હોય, દાળ પકવાન હોય, દરેક વસ્તુમાં આમની ચટણીનો યુઝ થાય છે. હવે અહીંના ઓનર છે કેતનભાઈ, એમને આપણે મળીશું ને પછી આગળની ડિટેલ તમને જણાવશું ને પછી આગળ ટેસ્ટ કરીને તમને જણાવશું. ચાલો શરૂ કરીએ. કેમ છો? આનંદભાઈ બોલાવે. મજામાં? હા, તમારું જોયો ને? હા, થેન્ક યુ. અમરેલીથી આવ્યા? અચ્છા, આમનો વેપાર લેવા? ચટણી લેવા આવ્યો સ્પેશિયલ અમરેલી. શું વાત છે, ખૂબ સરસ. બેસ્ટ આવ્યો. જ્યારે આવું ત્યારે અહીંયા આવું જ. એમ? એક અહીંયા ને એક લીમડા છું. કેટલા વર્ષથી આવો? હું અહીંયા 10 વર્ષથી આવું છું. અચ્છા, અત્યારે શું લેવા આવ્યા? અત્યારે હું ચટણી લેવા આવ્યો છું. આની સ્પેશિયાલિટી છે, એક અહીંયા શોપ છે, એક લીમડા ચોક છે, બે ઠેકાણે મસ્ત ચટણી વેચાય છે. લાઈવ રિવ્યુ અહીંયા કસ્ટમર એમને મળી ગયા. લાઈવ રિવ્યુ આપું છું. એમ સમજી કે લગભગ ઓલ ઓવર ઇન્ડિયામાં બધી જગ્યાએ કેતનભાઈ ચટણી જાતી હશે ને આપણે? ઓલ ઇન્ડિયા. ઓકે, મળી. થેન્ક યુ સાહેબ. થેન્ક યુ. મજા આવે. તમે નવું પીરસો છો ને, ખરેખર મજા આવે છે. એમ આપણે કોઈ વસ્તુ જાણતા ન હોય તો ધ્યાનમાં આવે કે આ જગ્યાએ જવા જેવું. થેન્ક યુ. શું નામ તમારું? હિતેશભાઈ. ઓકે. રાજકોટ લોકો? રાજકોટ. શું લેવા આવ્યા હતા? હું અહીંયા ચેવડો. થેન્ક યુ. થેન્ક્સ. આવું નવું પીરસો તો મજા આવે. કાંઈ આવડો વિસ્તાર રાજકોટમાં નવું શું ડેવલપ થયું છે આઈડિયા જ ન હોય આપણને. થેન્ક યુ. ઓકે. બોલા ભાઈ ગયા ચેવડો લઈને. એટલે મેજોરિટી લોકો છે ને અહીંયા ચેવડો અને ચટણી ખાસ લેવા આવે છે. અને દુકાનનું નામ જ રસિકભાઈ ચેવડાવાળા તરીકે. એ ચેવડો કયો કેતનભાઈ? આ ચેવડો પવાનો, જેનાથી ચેવડાવાળા કહેવાય નહીં. આ પવાનો ચેવડો. ઓકે. અને ચેવડાના કેટલી આપણી વેરાયટી કેટલી હશે? અત્યારે 8 થી 10 વેરાયટી છે ખાલી ચેવડામાં? ચેવડામાં. ઓકે. પછી ચિપ્સમાં માનો કે વેફરમાં? વેફરમાં આપણી કે 6 વેરાયટી છે. ઓકે. અને સૌથી વધારે હાઈએસ્ટ સેલિંગમાં કઈ વેફર? વેફરમાં પ્લેન અને જારી બે સિમિલર જ. ઓકે. અને મેઇન તો આપણી સિગ્નેચર ચટણી ને? મેઇન ચટણી જે છે એ આજ. ઓકે સાહેબ, થોડીક માહિતી આપણે જોઈ છે કે કેટલા વર્ષ પહેલા આપણી શરૂઆત થઈ આપણે છે? 1969માં મારા ગ્રાન્ડફાધર શરૂઆત કરી હતી. ઓકે. આ જ રોડ ઉપર આ જગ્યાએ હતી. અચ્છા. અને અત્યારે 54 વર્ષ છે આપણને. ઓકે. જે તે ટાઈમે એમને શરૂઆત કરી ત્યારે તો બહુ સ્મોલ સ્કેપથી આપણે શરૂઆત કરી હતી. અને આજે રાજકોટમાં આપણી 5 બ્રાન્ચ છે ટોટલ. અચ્છા, કયા એરિયામાં હશે? મેઇન સૌથી જૂની આ જુબેલી આપણે જ્યાં ઊભા છીએ. એના પછી અમારી મેઇન બ્રાન્ચ છે એ લીમડા ચોક. ઓકે. પછી નાના મોવા મેઇન રોડ, એરપોર્ટ રોડ અને કોટેજા ચોકમાં કાલાવ રોડ ઉપર છે. ટોટલ 5 બ્રાન્ચ છે. ઓકે. અને આજે ચટણીની શરૂઆત કેવી રીતના થઈ છે? ચટણીની શરૂઆત મેઇનલી એવું હતું, આપણો એક ફોટો છે સિગ્નેચર, એમાં તમે જોઈ શકો છો કે આ વચ્ચે જુબેલીનો ગેટ છે. અને આપણી દુકાન હતી ખૂણા ઉપરની નાસ્તાની. બીજી આપણી સાથે બીજી નાસ્તાની દુકાનો હતી. એટલે દાદા ચેવડાની સાથે જે તે ટાઈમે કોથમરી છાંટીને આપે, દ્રાક્ષ આપે, દાડમ આપે, આવું બધું આપે, મરચાં આપે.
એટલે થાય કેવું કે એક ટાઈમ પછી કોમ્બિનેશનને સર્વાઈવ કરવું અઘરું કારણ કે ત્યારે સિઝનલ ફ્રૂટ આવતા ઠંડીમાં બધું ફ્રૂટ્સ ને આંતે બધું આપી શકે વિધાઉટ સિઝન તો શું આપવાનું મરચા અને સિંગદાણા 365 ડેઝ હોય એમાં કોઈ વાંધો ન આવે એટલે મરચા અને સિંગદાણાથી લઈને ધીરે ધીરે એને રેસીપી ડેવલપ કરી એમાંથી આ ચટણીનું ઇન્વેન્શન થયું બરાબર એટલે એ પછી ચેવડો અને ચટણીનું એક કોમ્બિનેશન બેઠું ત્યારે કે લોકો ચેવડો અને ચટણી ખાવાનું ચાલુ કર્યું એઝ અ ભેળ તરીકે કે એઝ અ ચોરીને એટલે તમે જોશો ને તો ચટણી તીખી છે ચેવડામાં શુગર છે ટેક્સચર એવું થાય કે જ્યારે બે મિક્સ કરીને ખાવ ને તો તમને એ ખાવાની ખાટું મીઠું બધું ટેસ્ટ લાગે એકની સાથે ટેસ્ટ ડેવલપ થઈ જાય બરાબર અને રાજકોટમાં એક એવી નાસ્તાની જગ્યા હશે કે જેમાં ચટણીનો યુઝ નહીં થતો ખાસ કરીને લીલી ચટણી એવું નહીં પૂરી ભજીયા બ્રેડ થેપલા સેન્ડવિચ ભેળ પકોડા દાબેલી વાળા લઈને સેન્ડવિચ વાળા કોઈ ટૂંકમાં આપણી ચટણી બધા મોસ્ટ ઓફ વાપરતા હશે આ ચટણી હવે છે ને આપણે એમની ચટણી ને વેફર તમને પેલા ટેસ્ટ કરીને બતાવીએ આ છે ને ચટણી આને થોડુંક પાણી નાખીને ડાયલ્યુટ કરેલી ચટણી બરાબર ને ઠીક ચટણી જે છે ને એ તમને સ્ક્રીન ઉપર દેખાડ દેશે એમાં પાણી નાખીને થોડીક એને ડાયલ્યુટ કરવાની હોય ઘણા કરતા હોય ઘણા ન કરતા હોય જનરલી ડાયલ્યુટ કરીને ખાવ તો એનું ટેક્સચર કે એનું જે ફ્લેવર છે એ ઉભરીને આવે અને ટેસ્ટ એક બેલેન્સ થઈ જાય પણ શું ઓવર પાવરિંગ હોય એકચ્યુઅલી અમે લોકોને રેકમેન્ડ એવું જ કરીએ છીએ કે ભાઈ તમે ડાયલ્યુટ કરીને ખાવ આમ ના ખાવ ઓકે ઘણા લોકો ફોલો કરે છે ઘણા લોકો ફોલો નથી કરતા ઓકે આ એમની ચિપ્સ છે અને એની ઉપર એ છે ને લાલ મરચું મીઠું આવું બધું છાંટેલું છે આ વર્ષોથી આપણી એક છે સિગ્નેચર કહી શકે કે આ બધું છાંટીને આવી રીતના બનાવવાનું એક કહેવાય ને કે સર્વિસ આપી મસાલો છાંટીને મિક્સ કરીને આપવાની અને પ્રોપર મિક્સ થઈ જાય આખી વેફરમાં તમે જુઓ આ તો હવે રેડીમેડ પડીકા ને આ બધું ચાલુ થયું છેલ્લા 10-15 વર્ષમાં આ બધું ક્રેઝ વધ્યો બાકી આ રીતના જ વખણાતું હતું ને આ જ રીતના મળતું હતું બધું જો હવે આ રીતના મને તો હદ વાલી છે ઘણા જાણીને કદાચ રાજકોટ બહાર હતા ને એના મને નવીન લાગે કે જેને આ વસ્તુ વિશે ન ખબર જમવા સાથે રોટલીને એની સાથે ખાવા માટે હું આ ચટણીનો યુઝ કરતો હોય ઘણીવાર અને બહારથી ઘણા લોકો આવતા હોય એને ન ખબર હોય તો આ બ્રેડ બટરની જેમ લગાવવાનું ન હોય ને સમજાવું કેમ ખાવાનું રાજકોટવાસીઓને આંગળી કે કાંઈ હાથ ખરાબ ન થાય આ રીતના ચિપ્સ લેવાની હોય અને આ રીતના ચટણી લેવાની હોય આ બ્રેડ બટર નથી કે એની આમ ચટણી લગાવવાની હોય કેતનભાઈ આ ચટણી વેપાર સિવાય આપણી કેટલી પ્રોડક્ટ હોય છે આપણે ટોટલ અત્યારે દુકાનમાં 100થી વધારે પ્રોડક્ટ છે ફરસાણ બધું આવી જાય બધું ફરસાણ મીઠાઈ બધું આવી જાય ઓકે કદાચ આ જગ્યાએ રાજકોટમાં કોઈ રહેતા ન હોય બહારગામ રહેતા હોય તેના માટે ફેસિલિટી અમારી વેબસાઇટ છે rcfood.in કરીને તેમાંથી તમે પાઇન ઇન્ડિયા અમે લોકો ઓછામાં ઓછા 7000થી વધારે પિનકોડ્સ અમે ડિલિવર્ડ કરીએ છીએ અચ્છા અને એમાં 52 જેટલી પ્રોડક્ટ છે અમારી વેબસાઇટ ઉપર એપ્રોક્સલી અત્યારે તેમાં લીલી ચટણી છે લીલી ચટણી આ વેફર આ ચેવડા અહીંયા બધું જે ડિસ્પ્લેમાં છે મોસ્ટ ઓફ વસ્તુ અહીંયા અવેલેબલ છે ઓકે તો એ ગમે માનો કે ઉત્તરાખંડ મંગાવે તો ત્યાં બી મળી જાય ઉત્તરાખંડ જાય છે ધર્મશાલા આજે પાર્સલ છે જો આ પાર્સલ તમે જોઈ શકો છો આ રીતના અમે આખું અંદરથી બહારથી બે રીતે પેક કરીને બધા પાર્સલ કરીને અમે મોકલીએ છીએ ઓકે અને આ કન્ટેનરને કાંઈ ન થાય ને ટૂંકમાં ચટણીના કન્ટેનર આમાં અમુક ક્વોન્ટિટી જે અહીંયા વેચાય છે નથી એના ફિક્સ કન્ટેનર છે ફિક્સ વસ્તુ છે કે જેના હિસાબે આખું અમે ડેવલપ કરેલી છે કે લોકોને સેફલી આખું પેકિંગ પહોંચે એના સુધી અને એમાં કાંઈ અંદર ઇન્જર્ડ કે અંદર તકલીફ ન થાય ઇવન વેધર ઇન્ફેક્શન કે બીજી કોઈ પણ વસ્તુની તકલીફ ના પડે એ જ રીતે અમે લોકો અને એ જ અમે એટલી જ આઈટમ વેચીએ છીએ એમાં વેબસાઇટમાં કે જે સરખી રીતે પહોંચી શકે બીજું સર્વાઈવેબલ હોય ત્રીજું કે એને કાંઈ એના ટેસ્ટમાં કે એના ટેક્સચરમાં કે એના બીજા સેમાં ફેર ના પડવો જોઈએ લોકોને એનો ખાધા પછી આનંદ રહેવો જોઈએ રાજકોટ આવીને લઈ ગયા જે આનંદ હોય ને એ વેબસાઇટ મળવો જોઈએ બરાબર છે બીજું એ મારે પૂછવું હતું કે આ તમારી જે વેબસાઇટ કયો છો એ સિવાય ક્યાંય ઓનલાઈન તમારી ચટણી મળે છે ના એ સિવાય નહીં ને એ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કદાચ કોઈને ડુપ્લિકેટ એવી રીતના ચટણી ક્યાંકથી મળી જાય આમની વેબસાઇટ ઉપર તમે જાશો નીચે લખાઈને આવી જશે એના ઉપર તમે ઓર્ડર કરશો તમે ઇન્ડિયાના કોઈ બી ખૂણે મળી જશે ને પેન ઇન્ડિયા 7000થી વધારે પિનકોડ બહુ જે રૂરલ એરિયા છે ત્યાં પોસિબિલિટી નથી બાકી મોસ્ટ ઓફ એરિયામાં પોસિબલ મળી જશે ઓકે હવે જો આ ચટણી વેફર આપણે જોયું આજે એમનું નામ છે રસિકભાઈ ચેવડાવાળા એ પૌવાનો ચેવડો કરકરો અને પૌવા પાછા એટલા સોફ્ટ કે મોઢામાં મૂકો એટલે ઓગળી જાય
અને ખટ મીઠો ચટપટો ટેસ્ટ આવે છે. હા આપણા Super પૌવા બહુ quality. મોટા ના હોય, નાના પૌવા હોય. દેશી પૌવા જેને કહેવાય ને એનાથી આખે આખું આપણું વર્ષોથી આ ડેવલપ છે કે આપણું દેશી પૌવાથી જ ચેવડો બનાવવાનો. અને દાદાજીની શરૂઆત આ જ ચેવડાથી ને? આ જ ચેવડાથી શરૂઆત આનાથી, ઓકે, પછી ચટણી, પછી ચટણી, અને પછી બાકી બધી બાકી વસ્તુ. બધી પછી વસ્તુ. ઓકે. સેકન્ડરી થિંગમાં જાવ ને આનંદભાઈ, હા. તો આ વસ્તુ એવી છે કહેવાય ફરાળી ચેવડો. બરોબર છે, પણ રાજકોટની 90% પબ્લિક છે ને એ આને નાસ્તામાં જ વાપરે છે. રાજકોટની નહીં, ઓલ ઓવર ધ ઇન્ડિયા કહેવાય Okay. ફરાળી ચેવડો. નામ ફરાળી ચેવડો છે એટલે, પણ નાસ્તામાં એટલો જ વપરાય છે આપણો. આના પછી જો કોઈ વસ્તુ ડેવલપ થઈ હોય ને હા. તો એ આ ચેવડો છે. ઓના કરતાં ક્રિપ્સ લાગે, ક્રિસ્પી લાગે. આ બટાટાની ચિપ્સ છે ને, બટેટાનો છોલ કહેવાય ને, શું કહેવાય? છોલ જ છે ઈ ને દાણા ને મસાલો, બીજું કોઈ વસ્તુ નહીં. સુપર. વાહ. તો આનો છે ને જરાક સ્વીટ લાગતો હતો, આમ કટ મીઠો. આ એટલો સ્વીટ નથી. સ્વીટ નહીં લાગે. અને જનરલી છે ને શ્રાવણ મહિનામાં અહીંયા ગજબ ભીડ લાગેલી હોય વેપર, ચેવડા ને ચટણી માટે. હા બધું ફરાળમાં ખાઈ શકાય આ બધી વસ્તુઓ. એમનો સ્પેશિયલી ફરાળી ચેવડો એક અલગ હજી છે. હા. ડ્રાયફ્રૂટ વાળો કહેવાય ને? ડ્રાયફ્રૂટ વાળો કહેવાય. આ ચેવડો છે ને એ મારો ફેવરિટ છે પોતાનો કયો? પર્સનલી. હા. મને આ વધારે ગમે. આમાં બદામ, કાજુ, પછી કિસમિસ. કિસમિસ. વાહ. એકચ્યુઅલમાં આની સાથે બીજી કાંઈ વસ્તુની જરૂર હોય ન નથી પડે. જરૂર નથી. અત્યારે તમે જુઓ ને તો કન્ટિન્યુ અહીંયા કસ્ટમર આવે રાખે છે. અને તમે એમની લીમડા ચોક બ્રાન્ચ છે કે કોઈ બી બ્રાન્ચે જાઓ ને, કન્ટિન્યુ સવારથી સાંજ સુધી આટલી જ ભીડ હોય છે. ટાઈમિંગ શું હોય છે આપણી શોપ ઓપન ટાઈમ? જનરલી 10 to 10 બધી બ્રાન્ચ 10 to 10 ઓપન જ છે. બપોરે ચાલુ જ હોય ને? બપોરે ચાલુ 365. રાજકોટ વાળું નહીં ને 4 થી 6 વાળું? એ તો કોઈ હોય જ નહીં આપણે સાહેબ. અને અમે લોકોએ જે દીધી સ્ટાર્ટઅપ થી અત્યાર સુધીમાં એ વસ્તુ અમે કોઈ ફોલો નથી કરી. હે ને? રજા કે બંધ કે કાંઈ નહીં? અલ્ટરનેટ હોય બધું જમવાનું. આ છે તે છે, માણસોને વીક ઓફ છે, આ છે એ બધું અલ્ટરનેટ હોય એમ. આની બદલે આ હોય, આની બદલે આ માણસ હોય. ઓકે. હવે ફરી એકવાર હું કહીશ કે સાહેબની વેબસાઇટ નીચે લખાઈને આવી જશે. રાજકોટ બહાર રહેતા હોય ને કોઈને ઓનલાઈન કાંઈ બી મંગાવવું હોય તો તમે એમાં ઓર્ડર કરી શકો છો. અને એડ્રેસ આ જગ્યાનું અને નંબર બી, કસ્ટમર કેર નંબર બી હું આપી દઈશ. અને આ માહિતી જો તમને સારી લાગી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, વિડીયોને એક લાઇક આપી દેજો, અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો રાજકોટ રહેતા હોય અથવા બહાર કોઈ રહેતા હોય તો આ જગ્યાએથી ચટણી લઈ આવીને કોણ ખાય છે, કોને મજા આવે છે, એમનો અનુભવ મારી સાથે કમેન્ટમાં જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.